હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કુકિંગ ચેનલ। આજે આપણે એકદમ નવા જ સ્વાદ સાથે આલુ પરોઠાની રેસીપી બનાવવાના છીએ। તો આ રેસીપી તમે પહેલાં ક્યારેય ટ્રાય નહીં કરી હો તો આ રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરજો। રેસીપી એકદમ ઇઝી છે, તો ચાલો ફટાફટથી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। તો સૌથી પહેલાં આપણે જે રોટલી માટેનો ઘઉંનો લોટ હોય છે તે મેં 2 કપ જેટલો લઈ લીધો છે અને સાથે 4 થી 5 મોટી ચમચી જેટલો ચણાનો લોટ લઈ લીધો છે અને કપમાં જોઈએ તો અડધો કપ તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને સાથે ચપટીક જેટલો અજમાને આ રીતે હાથથી મસળીને એડ કરી દેવાનો છે। અજમાનો ટેસ્ટ ખાવામાં ખૂબ જ સરસ આવે છે। તો આ બધાને સારી રીતે એકવાર મિક્સ કરી લેશું। અહીંયા તમારે પરોઠાના લોટમાં તમે ચણાનો લોટ એડ કરશો એટલે પરોઠાનો સ્વાદ પણ વધશે અને સાથે પરોઠા આપણા એકદમ સરસ ક્રિસ્પી થશે। તો ખાસ તમે ચણાનો લોટ એડ કરી દેજો અને નોર્મલ આપણે જે રીતે પરોઠાનો લોટ બાંધીએ છીએ તે રીતે આપણે લોટ બાંધી લેવાનો છે। પરોઠાનો લોટ આપણે કઠણ નથી રાખવાનો, કારણ કે આપણે સ્ટફિંગ ભરીએ તો આપણો લોટ જો કઠણ હશે તો આપણા પરોઠા ફાટી જશે। અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, જ્યારે તમે નોર્મલ પરોઠા બનાવો ત્યારે લોટ આપણે જે રેગ્યુલર પરોઠાનો બનાવીએ છીએ તે રીતનો હોય છે અને જ્યારે આપણે કોઈ પણ સ્ટફિંગવાળા પરોઠા બનાવવાના હોય ત્યારે લોટ જે આપણે નોર્મલ પરોઠાનો લોટ બાંધીએ છીએ તેનાથી સેજ ઢીલો રાખવાનો હોય છે। આ ટિપ્સનું ખાસ ધ્યાન રાખવાનું, તેનાથી તમારા પરોઠા ક્યારેય ફાટશે નહીં અને સ્ટફિંગ ક્યારેય બહાર નહીં આવે। હવે આપણે તેલવાળા હાથ કરી અને 2 થી 3 મિનિટ માટે લોટને સારી રીતે મસળી લેશું અને 10 મિનિટ માટે આપણે લોટને રેસ્ટ માટે મૂકી દઈશું। ત્યાં સુધીમાં આપણે જે આલુ પરોઠા માટેનું સ્ટફિંગ છે તે રેડી કરી લેશું। હવે આલુ પરોઠા માટેનો જે મસાલો છે તે માટે એક કઢાઈમાં આપણે 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું। હવે તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં 1 ચમચી જેટલું જીરું એડ કરી દેવાનું છે। જીરું સારી રીતે ફૂટી જાય ત્યાર પછી આપણે તેમાં 1 ચમચી જેટલા આખા ધાણાને આ રીતે અધકચરા વાટીને એડ કરવાના છે। આ રીતે ધાણા એડ કરવાથી મસાલામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે। હવે 10 સેકન્ડ જેટલો સમય થઈ ગયો છે, ધાણા અને જીરું એકદમ સરસ સતળાઈ ગયા છે અને તેલમાંથી સરસ સુગંધ પણ આવે છે। હવે આપણે તેમાં 1 ચમચી જેટલા વાટેલા આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દેવાની છે અને તેને પણ સરસ રીતે સાતળી લેવાની છે। હવે આદુ મરચાં સરસ રીતે સતળાઈ ગયા છે ત્યાર પછી આપણે તેમાં 2 મીડિયમ સાઇઝની આ રીતે ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દેવાની છે અને ડુંગળી એકદમ સરસ આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી તેને સાતળી લેશું। હવે 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તેમાં આપણે મસાલા એડ કરી દઈશું। અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું અને જો લાલ મરચું તમારે એડ કરવું હોય તો એડ કરવાનું, નહીંતર સ્કીપ કરી દેવાનું। હવે મસાલાને પણ સારી રીતે ચડવા દેશું। હવે 3 થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ડુંગળી એકદમ સરસ રીતે સતળાઈને રેડી થઈ ગઈ છે। તો આ ડુંગળીનું મિશ્રણ છે તેને આપણે થોડીક વાર માટે ઠંડુ થવા દેશું, ત્યાર પછી આપણે તેને બટેકામાં એડ કરવાનું છે। તો અત્યારે મેં 5 થી 6 નંગ જેટલા બાફેલા બટેકા લઈ લીધા છે। બટેકાને મેં પહેલેથી જ બાફીને રેડી કરી લીધા છે, તેનાથી માવો એકદમ સરસ છૂટો છૂટો થશે। તો આ રીતે કોઈ પણ ખમણીની મદદથી આ રીતે ખમણીને લેવાના, તેનાથી મસાલામાં જે લમ્સ પડે છે તે નહીં પડે અને વણતી વખતે ફાટી પણ નહીં જાય। તો ખાસ ધ્યાન રાખવાનું કે આ રીતે મેશ કરવાથી માવો એકદમ સરસ સ્મૂથ થાય છે। તો મસાલામાં સૌથી પહેલાં આપણે 1 ચમચી જેટલી કસૂરી મેથી એડ કરી દેવાની છે। કસૂરી મેથીનો ટેસ્ટ પરોઠામાં ખૂબ જ સરસ લાગે છે। સાથે આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું। ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને જે આપણે ડુંગળીનો મસાલો રેડી કર્યો હતો તે એડ કરી દેવાનો છે અને સરસ રીતે મિક્સ કરી લેશું।
અત્યારે મેં 1 ચમચી જેટલો ચાટ મસાલો પણ એડ કરી દીધો છે. હવે મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો મસાલો એકદમ સરસ આ રીતે ગોળી વાળીએ તો પણ હાથમાં ચોંટતો નથી. તો આ રીતનો મસાલો રેડી કરી લેવાનો છે. તો 10-15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે લોટ એકદમ સરસ કૂણવાઈ ગયો છે અને આ રીતે લોટને ખેંચવાથી લોટ એકદમ સરસ રીતે ખેંચાય છે. તેનાથી સ્ટફિંગ આપણે પરોઠામાં ભરીએ તો તે સ્ટફિંગ બહાર નથી આવતું. તો આ રીતનો થોડોક નોર્મલ પરોઠાથી થોડોક લોટ ઢીલો રાખવાથી તમારા પરોઠા એકદમ સરસ ફૂલીને દડા જેવા થશે. હવે લોટને સારી રીતે 2 થી 3 મિનિટ માટે મસળી લઈશું. હવે લોટનો લુવો લઈ અને તેમાંથી આપણે રોટલી જેટલો પરોઠો વણી લેવાનો છે. આ રીતે પરોઠો વણાઈ જાય ત્યાર પછી આપણે તેમાં આખા પરોઠા ઉપર સારી રીતે પહેલાં તેલ લગાવી દઈશું અને ઉપરથી કોરો લોટ છાંટી દેવાનો છે. જો તમે આ ટ્રીકનો યુઝ કરશો તો તમારા પરોઠા વચ્ચેથી જાડા નહીં રહે અને બધી જ બાઇટ્સમાં તમને મસાલો મોઢામાં આવશે. તો આ રીતે વચ્ચે મસાલો રાખી દઈશું બટેકાનો અને ત્યાર પછી બંને બાજુથી આ રીતે ફોલ્ડ કરી દેવાનો છે અને નીચેથી પણ ફોલ્ડ કરી દઈશું અને આ સાઈડથી પણ બધી બાજુથી ફોલ્ડ કરી દેવાનો છે પરોઠો અને આ રીતે ચોરસ શેપ આપી દેવાનો છે અને ઉપરથી સારી રીતે કોરો લોટ છાંટી અને પરોઠાને હાથની મદદથી જેટલો ફેલાય તેટલો ફેલાવી દેવાનો છે અને પરોઠાને હળવા હાથે વણી લેવાનો છે. બિલકુલ વજન નથી દેવાનો. આ રીતે પોચા હાથે જ વણવાનો છે. તો તમે જોઈ શકો છો કે મસાલો એકદમ સરસ રીતે બધી બાજુ ફેલાઈ ગયો છે. તો તમે આ રીતે ખાસ ટ્રીકનો યુઝ કરી અને તમે પરોઠા બનાવજો. તો આ રીતના થોડોક જાડો પરોઠો જ વણીને રેડી કરી લેવાનો છે. હવે આપણે પરોઠાને શેકી લઈશું. તો પહેલેથી તવો ગરમ છે અને પરોઠાને આ રીતે શેકી લેવાનો છે. પહેલાં એક સાઈડથી સારી રીતે શેકી લઈશું. હવે એક બાજુથી સરસ રીતે પરોઠો શેકાઈ ગયો છે અને આ રીતે બીજી બાજુ પણ પરોઠાને પહેલાં શેકી લઈશું. ત્યાર પછી આપણે ઘી કે તેલ લગાવીને પરોઠાને શેકવાનો છે. હવે ઉપરથી આ રીતે થોડુંક તેલ લગાવી અને પરોઠાને શેકી લેવાનો છે. તમે તેલની જગ્યાએ બટર કે પછી ઘીનો પણ યુઝ કરી શકો છો. હવે પરોઠાને બરાબર રીતે બંને બાજુથી સરસ મજાના એકદમ સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી તેને શેકી લેવાના છે. આ રીતે થોડીક તાવીથાની મદદથી પ્રેસ કરતા જઈને પરોઠાને શેકી લેવાના છે બંને બાજુથી. તો એકદમ ક્રિસ્પી અને નવા જ સ્વાદ સાથે આલુ પરોઠા આપણા રેડી થઈ ગયા છે. તો ચાલો તેને સર્વ કરી લઈએ. ઉપરથી સરસ માખણ મૂકી દીધું છે અને ટમેટો કેચઅપ પણ છે અને આ રીતે તમે પરોઠાને ખોલીને જોશો તો ઇવનલી બધો જ મસાલો સ્પ્રેડ થઈ ગયો છે અને બધી જ બાઇટમાં તમને મસાલો મોઢામાં આવશે. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો ફરી એકવાર મળીશું નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.